કારણ કે રાવણ જો રાવણની વાત કરીએ તો રાવણ છે મિત્રો એવું કહે છે પરમ શિવ ભક્ત હતા એવું કહેવાય છે કે એના જેવો જ્ઞાની હોય કોઈ માણસ નહોતો પરંતુ મિત્રો રાવણના જીવનમાં એવું કહેવાય છે અજ્ઞાન છે હિંસા છે અધર્મ છે લાલચ છે મોહ છે માયા છે આવા મિત્રો દુર્ગુણો પ્રવેશ્યા અને મિત્રો એક અસુર કહેવાયના અને ભગવાન શ્રી રામે તેનો વધ કર્યો છે પણ મિત્રો આ પર્વ ઉપરથી આપણે શું શીખવાનું છે તો કે દશરા પર્વથી આપણે શીખવાનું છે મિત્રો કે આપણે જીવનમાં જે અવગુણ છે આ અવગુણને મિત્રો દૂર કરીને સદગુણ પ્રવેશવાના છે અને અસત્ય પર મિત્રો સત્યનો વિજય લાવવાનો છે બુરાઈકો કો ખુદ સે ઓર ઇસ દેશ સે દૂર ભગાવ અચ્છાઈ અપને જીવન મે અપનાવ રાવણ કો ઓર ભ્રષ્ટાચાર મિટાવ પ્રગતિ કે ઇસ પંથ પર ભારત દેશ કો આગે બઢાવ મિત્રો વિદ્યાર્થી જીવનમાં પણ આપણે આ દસ દુર્ગુણો જે છે કે જેને દૂર કરીએ તો વિજયાદશમી ના દિવસે આપણે પણ આપણા વિજય પ્રયાણ તરફ આગળ વધીએ જેમ કે આપણે જીવનમાંથી નેગેટિવિટી દૂર કરવી જોઈએ સાથોસાથ કરવી જોઈએ ડર જે છે એનાથી દૂર રહેવું જોઈએ ઈર્ષા જે છે એને દૂર કરવી જોઈએ ધીરજની ખામી પણ દૂર કરવી ખૂબ જરૂરી છે કારણ કે અધીરો માણસ જે છે ને એ જીવનમાં ઘણી બધી ભૂલો કરી શકતો હોય છે સમયનો બગાડ ન કરવો જોઈએ સાથોસાથ ઓવર કોન્ફિડન્સ જે છે એનાથી પણ દૂર થવું જોઈએ જીવનમાંથી અહંકારને પણ દૂર કરવો જોઈએ અને ઓવર કોન્ફિડન્સ જે રીતે નકામો છે એ જ પ્રમાણે મિત્રો લેક ઓફ કોન્ફિડન્સ એટલે કે જે કોન્ફિડન્સની ખામી છે એને પણ દૂર કરવી જોઈએ મિત્રો વિદ્યાર્થી જીવનમાં આ એક ખૂબ મહત્વની વસ્તુ છે અને સાથોસાથ ઘણી વખત એવું બનતું હોય છે કે ઘડીક હું આ ગોલ લઈને બેઠો છું ઘડીક આ ગોલ લઈને બેઠો છું ઘડીક આ ગોલ લઈને બેઠો છું તો મિત્રો અહીંયા જે વિવરિંગ ઓફ ગોલની જે સિસ્ટમ છે એનાથી પણ દૂર થવું જોઈએ ને આ દસ ખામીઓ મિત્રો દૂર કરીએ કે જે દર એવરી દશેરાને દિવસે આપણે કરી છીએ

દગા દ્વેષ અન્યાય દગા દ્વેષ અન્યાય છાવણ કા પરિવાર રામ ચિરંતેતના રામ સનાતન સત્ય રામ ચિરંતેતના રામ સનાતન સત્ય રાવણ વેર વિકાર હૈ રાત વર્તમાન કા દશાનંદ યાની ભ્રષ્ટાચાર વર્તમાન કા દશાનંદ યાની ભ્રષ્ટાચાર દસરા પર કરે હમ સબ મિલકર સંહાર મિત્રો આપ સ્પર્ધાત્મક પરીક્ષાના સમ્રાંગણ માં માટે જઈ રહ્યા છો તો આપને પણ જ્વલંત સફળતા પ્રાપ્ત થાય આપ પણ વિજય બનો એ બાબતે પ્રભુ શ્રી રામના શ્રી ચરણમાં પ્રાર્થના કરું આપ સૌને હેપી વિજયા દસમી આ પર્વે આઈસી પરિવાર તરફથી બધા જ વિદ્યાર્થી મિત્રોને હેપી વિજયાદશમી